હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું ચોળાફળીની સાથે ખવાતી એની તીખી ચટણી। આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સ્પાઇસી હોય છે। આ ચટણી વગર ચોળાફળીને તમે અધૂરી કહી શકો છો। ચોળાફળીની આ ચટણી સાથે જો તમે ચોળાફળી ખાશો તો એનો સ્વાદ બમણો થઈ જશે। આ ચટણી બનાવવી ખૂબ જ સરળ છે, તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આ બાઉલમાં આપણે 1.5 મોટી ચમચી જેટલો બેસન એડ કરી દઈશું। હવે આપણે એની અંદર 3 ચમચી જેટલું દહીં નાખશું। દહીં મેં અહીંયા મીડિયમ ખાટું લીધું છે। હવે આપણે એમાં 1 ચમચી જેટલું મીઠું નાખશું। 1/4 ટીસ્પૂન જેટલું આપણે હળદર પાવડર નાખશું। અને હવે મેં અહીંયા 1.5 કપ એટલે કે 300 ml જેટલું પાણી લીધું છે, જે આપણે હમણાં થોડુંક જ નાખશું અને સારી રીતે આપણે એને બ્લેન્ડ કરી લઈશું કે જેથી આમાં કોઈ ગાંઠ ના રહે। થોડુંક બ્લેન્ડ થઈ જાય પછી આપણે બાકીનું પણ બધું જ પાણી આમાં એડ કરી દઈશું અને હવે આપણે ફરીથી આને સારી રીતે બ્લેન્ડ કરી દઈશું। આ મિશ્રણ એકદમ ગાંઠ વગરનું સ્મૂથ બનવું જોઈએ। હવે મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે, જેમાં આપણે જે બેસનનો ગોળ બનાવ્યો હતો એ એડ કરી દઈશું અને હવે આપણે સતત ચલાવતું રહેવાનું છે અને ધીમા તાપે, નહીં તો જો આપણે દહીં એડ કર્યું હતું એ ફાટી શકે છે અને આ મિશ્રણ હમણાં ખૂબ જ પતલું છે, તો જેમ જેમ આપણે આને કૂક કરતા જઈશું એમ એમ એ ગાઢું થશે। તો આને આપણે 8 થી 10 મિનિટ માટે કૂક કરવાનું છે। તમે જોઈ શકો છો સતત હલાવતા રહીને ધીમા તાપે મેં આ મિશ્રણને 8 થી 10 મિનિટ માટે કૂક કર્યું છે। બેસન સહેજ પણ કાચો ના રહેવો જોઈએ અને ધીમા તાપે જેને કૂક કરવાનું છે। તો હવે ગેસ બંધ કરીને આપણે આને ટોટલી ઠંડુ થવા દઈએ। હવે આપણે એક ચટણી બનાવશું, તો એ માટે એક મિક્સર જારમાં આપણે 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરશું। 2 મોટી ચમચી જેટલો ફુદીનો એડ કરશું। 3 થી 4 નંગ લીલા મરચાંને મેં ઝીણા સમારી લીધા છે, એ એડ કરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલા કાળા મરી ઉમેરશું। 10 થી 12 મરી છે આ। હવે આપણે આની અંદર 1/4 કપ જેટલું પાણી નાખશું અને આને સારી રીતે બ્લેન્ડ કરી લઈશું। તમે જોઈ શકો છો મારી ગ્રીન ચટણી તૈયાર છે। આપણે આને એકદમ બારીક આ રીતે પેસ્ટ થઈ જાય રીતે પીસવાની છે। હવે આપણી બેસનની કઢી પણ સરસ ઠંડી થઈ ગઈ છે। મેં આને એક બાઉલમાં કાઢી લીધી છે। તો આપણે જે ગ્રીન ચટણી બનાવી હતી એ આમાં એડ કરી દઈશું। તો બધી જ ચટણી મેં એડ કરી દીધી છે। સારી રીતે આને મિક્સ કરી લઈશું। તો મેં સારી રીતે મિક્સ કરી લીધું છે। ફ્રેન્ડ્સ, આપણી ચોળાફળીની ચટણી બનીને તૈયાર છે। મેં આને ચોળાફળી સાથે સર્વ કર્યું છે અને ચોળાફળી કેવી રીતે બનાવી એનો વિડીયો મેં પહેલેથી ચેનલ પર અપલોડ કરેલો છે। એ વિડીયોની હું લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।